દરેક ભાઈઓને જે સમય કાઢી અહીંયા આવ્યા અને આગળના મંદિરમાં અમને બોલાવી અમારું સન્માન કર્યું. ડેપોના અને ડિવિઝનના દરેક કર્મચારીઓ વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને તળાજા ડેપોનો આભાર માનું છું કે અહીંયા અમને બોલાવીને અમારું સન્માન કર્યું. અને પહેલી મિટિંગમાં આટલા ટાઈમમાં બહેનો પણ આવ્યા તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વધુમાં વધુ બહેનો આવે એવી દરેક ડેપોના આગેવાનોને સૂચના આપું છું. જય હિન્દ, જય ભારત. પ્રમુખ કાર્યકારી પ્રમુખ અને જીએસને આપણે તાળીઓથી વધારીએ. આગળનો દોર ભાઈ શ્રી મહેન્દ્રસિંહભાઈ સરવૈયા અમારા તળાજા ડેપો પ્રાસંગિક ઉદ્બોધન આપે એવી વિનંતી છે. આજની સભાના અધ્યક્ષ અને કર્મચારી મહામંડળના નવા કાર્યકારી પ્રમુખ તરીકે નિમાયા દિલીપસિંહભાઈ તેમજ ભાવનગર વિભાગના નવા આપ નવા વરાયેલા એસટી કર્મચારી મંડળના ભાવનગર વિભાગના પ્રમુખ, આપનો પરિચય આપશો? હું એસટી નિગમમાં 33 વર્ષથી ફરજ બજાવું છું અને મંડળ સાથે પહેલેથી જોડાયેલો છું. હાલમાં તાજેતરમાં કર્મચારીઓએ મારી પ્રમુખ તરીકે નિમણૂક કરેલ છે. કર્મચારીઓને ખરેખર અભિનંદન આપું છું અને તેમની લાગણીને માન આપું છું. બીજું કે આપ નવા વરાયેલા પ્રમુખ છો, જી, આપને કામદારોનું સામને અને કામદારોના કયા બાબતમાં આપણે લક્ષ્ય આપશો તમે? કામદારોના નીચેથી જ લગભગ 1991-92માં ભરતી થયેલો છું એટલે કામદારોના દરેક પ્રશ્નથી પરિચિત છું. તેમ છતાં કામદારોના જે કંઈ મોંઘવા ભાઈ એરિયા સાથે બાકી હોય, નાણાકીય કોઈ રકમ નિગમ પાસે બાકી હોય તે લેવા માટે પ્રયત્ન કરશું. કોઈ કામદારને અન્યાય થતો હશે તો એની સામે પણ અવાજ ઉપાડશું અને કોઈને અન્યાય ન થાય તેની પ્રથમ તાકેદારી રાખશું અને સંગઠન મજબૂત થાય તેવા સતત પ્રયત્ન કરશું. હાલના સંજોગોમાં એસટી નિગમની અંદર કામદારોની જે કંઈ તકલીફ છે એમાં મુખ્ય મુદ્દો કેવો તમારો હાલમાં જે થોડી એરિયસ બાબતની કામદારોને તકલીફ છે, પછી નિગમની અંદર આજે હોટલો બાબતે ડ્રાઈવર કંડક્ટરને થોડી તકલીફ છે, થોડોક જીપીએસમાં માનસિક ટેન્શનમાં ડ્રાઈવરો રહે છે. આજે અગત્યના મુદ્દા છે અને પ્રથમ લક્ષ્ય આપવામાં આવશે. થેન્ક યુ સો મચ. થેન્ક યુ.